જંગલમાં હોળી, એકતા અને આનંદની સુંદર વાર્તા। એક ઘન અને હરિયાળું જંગલ હતું। એ જંગલમાં સિંહ, હાથી, વાંદરો, સસલો, મોર, રીંછ અને અનેક નાના-મોટા પ્રાણીઓ ખુશીથી રહેતા હતા। જંગલનો રાજા સિંહ હતો। સિંહ શક્તિશાળી હતો, પણ થોડો ગર્વીલો પણ હતો। તેને લાગતું હતું કે જંગલમાં જે થાય તે એની આજ્ઞાથી જ થાય। વસંત ઋતુ આવી। ઝાડ પર નવા લીલા પાન આવ્યા, ફૂલોની સુગંધથી આખું જંગલ મહેકી ઉઠ્યું। એક દિવસ ચંચળ વાંદરાએ કહ્યું, મિત્રો, હવે હોળીનો તહેવાર આવી રહ્યો છે। આપણે પણ રંગોથી રમીએ ને? સસલાએ ખુશીથી કૂદકા માર્યા। મોરે પોતાના પંખો ફેલાવ્યા। હાથીએ પોતાની સૂંઠથી પાણી છાંટવાનું વિચાર્યું। બધા પ્રાણીઓ તૈયાર થઈ ગયા, પરંતુ સિંહે ગંભીર અવાજમાં કહ્યું, મારી મંજૂરી વગર કોઈ રંગ નહીં ઉડાડે। બધા પ્રાણીઓ થોડા ડરી ગયા। વાંદરાએ ધીમે અવાજમાં કહ્યું, હોળી તો આનંદ અને મિત્રતાનો તહેવાર છે। જો રાજા સાહેબ જ રમશે નહીં તો મજા કેવી? હાથીએ વિચાર્યું અને સિંહ પાસે ગયો। મહારાજ, હોળીનો અર્થ છે જૂના ગીલા શિકવા ભૂલીને નવી શરૂઆત કરવી। સિંહ થોડો વિચલિત થયો। તેને યાદ આવ્યું કે ગયા વર્ષે તેણે ગુસ્સામાં વાંદરાને દાટ્યું હતું। કદાચ બધાને એનીથી થોડી ભીતિ હતી। સાંજ પડી, બધા પ્રાણીઓએ મળીને સૂકા લાકડા ભેગા કર્યા। હોળિકા દહન માટે અગ્નિ પ્રગટાવ્યો। હાથીએ કહ્યું, આ આગમાં આપણે આપણી અંદરની ઈર્ષ્યા અને ગુસ્સો સોંપી દઈએ। સિંહ આગળ વધ્યો અને બોલ્યો, મિત્રો, આજે હું મારું ગર્વ આ અગ્નિમાં અર્પણ કરું છું। બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા। બીજા દિવસે સવારે જંગલ રંગોથી ભરાઈ ગયું। હાથીએ સૂંઠમાં રંગીન પાણી ભરીને બધાને ભીંજવ્યા। વાંદરાએ ઝાડ પરથી ગુલાલ ઉડાડ્યો। સસલાએ મીઠાઈ વહેંચી। મોરે આનંદથી નૃત્ય કર્યું। અંતમાં સિંહ પણ હસતા હસતા બોલ્યો, આજથી જંગલમાં હોળી દર વર્ષે એકતા સાથે ઉજવાશે। બધા પ્રાણીઓએ સાથે મળીને નાચ્યું અને ગાયું। જંગલ ખુશીના રંગોથી છલકાયું। તહેવારનો સાચો અર્થ છે એકતા, પ્રેમ અને માફી। ગર્વ છોડીને મળીને ઉજવણી કરીએ તો જીવન રંગીન બની જાય।